સુરતના વરાછામાં મહિલાનો આપઘાતનો પ્રયાસ, હાથની નસ કાપીને આપઘાતનો પ્રયાસ કર્યો છે. મોબાઈલમાં વિડીયો બનાવી મોટો દાવો કર્યો. સુરતના પૂર્વ મેયર કનુભાઈ માવાણી સામે આરોપ મૂક્યો છે. ધરુકા કોલેજના આચાર્ય પ્રફુલભાઈ સામે પણ આરોપ મૂકવામાં આવ્યો છે. આ બંનેના કારણે આપઘાતના પ્રયાસનો આરોપ મૂકવામાં આવ્યો છે. કનુભાઈ માવાણી પર ટોર્ચરનો આક્ષેપ કર્યો છે આ મહિલાએ. મહિલાને ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ છે. એક વિદ્યાર્થીનીને એડમિશનમાં મદદ કરી રહી હતી મહિલા અને વિદ્યાર્થીને જોઈતું હતું ધરુકા કોલેજમાં એડમિશન. માવાણીના માણસોએ ફોન કરી અને ખોટી માહિતી આપી. આપઘાતનો પ્રયાસ કરનારી મહિલા સામાજિક કાર્યકર છે. મહિલાના આરોપો અંગે તપાસ કરી રહી છે હાલ પોલીસ. આ મહિલાએ શું કહ્યું હતું આવો સાંભળીએ. કનુભાઈ માવાણીના પ્રેશરથી આત્મહત્યા કરું છું. એક દીકરી આને કેમ વાત કરી એનું ભાન નથી. કાપોત્રા પોલીસ સ્ટેશનમાં હતી અને તેના હાજરી ખુદ સાક્ષી ખુદ પીઆઈ છે કે મેં કનુભાઈ માવાણીને એક પણ અપશબ્દ નહોતો કીધો. એમણે મને ઘણું બધું કીધું હતું. હું તો ખાલી એક રજૂઆત લઈને ગઈ હતી એડમિશનની. મારું મોત એક જવાબદાર છે દારૂકા કોલેજ ઉપર. એની પર એક જમારે છે કે એ લોકોએ મારા મોતનું કારણ બન્યા અને એ બી ખાલીને ખાલી એક રજૂઆત. એડમિશનની રજૂઆત લઈને જવી એ કંઈ મોટો ગુનો નહોતો. મને બહુ ખરાબ રીતે ટોર્ચર કરવામાં આવી છે. ત્યાં બી ઝંડા લઈને નીકળી પણ આમ કર તેમ કર. મારો એ વાક છે કે હું એક દીકરી છું. મારો એ વાક છે કે હું એક સિંગલ મધર છું. મારો એ ભાગ છે કે હું એકલી રહું છું. હા, મારો એ ભાગ છે કે હું બધાને દુઃખમાં દુઃખી થાઉં છું. ડેફિનેટલી હું મરી જઈશ એટલે મારા ફેમિલીને બહુ તકલીફ થશે. ખાસ કરીને મારા છોકરાને કે જેની પાસે બાપ નથી, આજે મા બી નહીં. પણ જો મારા મરવાથી કોઈનું ભલું થતું હોય તો ડેફિનેટલી હું મરવા રેડી છું. હું ઈચ્છું છું કે આ સમાજ એક સ્ટેપ ઉઠાવે. અને હું બીને જીવવા માંગતી નથી અને હું કોઈની આગળ નમવા બી નથી માંગતી. એટલા માટે હું આત્મસમર્પણ કરું છું ને મરું છું. ને મારી મોતનો જવાબદાર એક જ વ્યક્તિ રહેશે. મારી મોતના જવાબદાર એક જ વ્યક્તિ છે ને તે કાલી ને કાલી કનુભાઈ માવાણી. મારા મા બાપના સંસ્કાર એવા છે કે હું કોઈની સામે નથી બોલતી. કનુભાઈ એટલા શબ્દ કીધા હતા છતાંય મેં એક વાર રિએક્ટ નહોતું કર્યું. અને તો બી એ મારા ઘરે ફોન કરીને એવું કેવડાવે છે કે તમારી દીકરી આમ તે. મને નથી ખબર કે કોણે ફોન કર્યો, શું કર્યો, જે કર્યો હશે તે. આજે મારા મમ્મી પપ્પાને એવું થાય છે કે મેં બે મોટા વ્યક્તિ સાથે પંગો લઈ લીધો. એ ખુદ બધા ડરી ગયા છે. મરૂન કલરની નોટબુક છે. મેં તારીખ સહિત લખ્યું છે એમાં કે અમને કનુભાઈએ કેવા કેવા શબ્દ કીધા. મોત કોઈને વાલું નથી હોતું પણ જો મારું મોત એક ક્રાંતિ લાવે છે તો હું મરવા માટે તૈયાર છું. મેં મારી જિંદગીમાં બહુ સ્ટ્રગલ જોયો છે. મેં ક્યારેય કોઈની પાસે ભીખ નથી માંગી અને એડમિશનની તો રજૂઆત લઈને ગયા હતા. એ કંઈ ભીખ નહોતી અથવા તો એમાં કોઈ જબરજસ્તી નહોતી. કનુભાઈ માવાણી આ મહિલા પોતાની વેદના ઠાલવી રહી છે અને ત્યારબાદ એણે પોતાની નસ કાપી લીધી. કનુભાઈ માવાણીના નામનો ઉલ્લેખ વારે ઘડી તે આ વિડીયોમાં કરી રહી છે. આક્ષેપ કરી રહી છે કે મારી મોત માટે જવાબદાર માત્ર આ બે વ્યક્તિ. હું એડમિશનની રજૂઆત લઈને ગઈ હતી અને ત્યારબાદ મને અપશબ્દો કહેવામાં આવ્યા જેનું મને દિલ પર લાગી આવ્યું છે અને મને ટોર્ચર કરવામાં આવી. આ તમામ બાબતોનો ઉલ્લેખ તેણે આ વિડીયોમાં કર્યો છે. મહિલા જે રીતે જણાવી રહી છે તે કહી રહી છે કે હું એક પુત્રની માતા છું, સિંગલ મધર છું. એટલે પોતે જિંદગીમાં જે સ્ટ્રગલ કરી તે તમામ બાબતોનો તે ઉલ્લેખ કરતા તેણે પોતાના હાથની નસ કાપી દીધી. પૂર્વ મેયર કનુભાઈ માવાણી અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કનુભાઈ, આ તો ખૂબ આક્ષેપો આપના ઉપર થઈ રહ્યા છે, આપની પ્રતિક્રિયા શું છે? બેન, એ બેન જે છે એ તો અમારી કોલેજની છોકરીને લઈને આવેલા કે એમને પરીક્ષામાં બેસવા દો. અમારી ધારુકા કોલેજમાં ભણતી હે, એમને લઈને આવેલી. પછી પ્રિન્સિપલને બોલાવ્યા, પીઆઈની હાજરીમાં એ બધાને ભેગા કર્યા. પ્રિન્સિપલે કીધું કે એ બેન વર્ષમાં કોઈ દિવસ આવ્યા નથી, ફી નથી ભરી, એટલે એ લોકોને પરીક્ષામાં યુનિવર્સિટી ન બેસવા દે. એટલે આ બેન જે લાવ્યા હતા એના જે વિડીયોવાળા બેનને કીધું કે ભાઈ ફી ન ભર્યો આવીને પરીક્ષામાં ન બેસવા દે.
એ તો 15 દિવસ પહેલાની વાત છે. પણ આ બેને પોતાના હાથની નસ કાપી દીધી કનુભાઈ, આપના તરફથી ખૂબ ટોર્ચર કરવામાં આવ્યું છે તેવો પણ આક્ષેપ કરી રહ્યા છે. ભાઈ આક્ષેપ કર, પણ ટોર્ચર પીઆઈને આજે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં મળી હતી બેનને. 10 મિનિટ મળ્યા પછી હું તો જતો રહેલો હતો. કોઈ બધા ત્યાં હતા, પીઆઈ હતા, એ હતા, બેન હતા, અમારી કોલેજની છોકરી હતી, પ્રિન્સિપાલ હતા. એને કોઈ ટોર્ચર કર્યું નથી 15 દિવસ પહેલા. એને ખાલી એટલું કીધું તમે બેન એક વર્ષથી ભણવા ન જાય, ફી ન ભરે, એને પરીક્ષા ન બેહવા દે. એટલે ફી ન હોય તો મેં કીધું મારી પાસે લઈ જજો. પણ જો આપના પાસે કોઈ મહિલા રજૂઆત કરવા આવે તો તેની સાથે કઈ રીતે આપ વાત કરો છો? તે રીતની વાત આપણે તમારા ઉપર આક્ષેપ કર્યો કનુભાઈ. ના બેન, એ મારી પાસે આવી જ નથી. એ ડીવાયએસપી વિધિબેન જે છે એમની પાસે ગઈ છે. ત્યાંથી એ ડીએસપી એ પીઆઈ ગુજર પાસે મોકલી. ગુજર અમારી કોલેજની સામે પીઆઈ જે છે એમનો ફોન આવ્યો અને એ પીઆઈની પાસે હું ગયો અને અમારા પ્રિન્સિપાલને બોલાવ્યો કે આમાં શું છે. તો કે એને ફી નથી ભરી, એનો વર્ષથી આવતી નથી, એટલે આપણે યુનિવર્સિટી એને પરીક્ષા ન દેવા દે. એટલે બેન જે લઈને આવ્યા હતા વિડીયો વાળા, એને મેં કીધું બેન ફી નો ભરી હોય અને વર્ષથી ન થાય એને પરીક્ષા ન દેવા દે. બસ એટલી જ વાત હતી, એમાં બીજી કોઈ વાત નથી. તમે આ બેનને પહેલેથી ઓળખો છો કનુભાઈ? તમે પહેલેથી ઓળખો છો? અરે હું તો એને ઓળખતો નથી. પહેલી વાર મેં પીઆઈ ની હાજરીમાં જોઈ અને પીઆઈ ની હાજરીમાં 10 મિનિટ વાત કરી હું તો હોસ્પિટલ જતો હતો. 10 મિનિટ ની વાતચીતમાં કનુભાઈ શું શું વાતચીત થઈ હતી? એક એક આ બેન ને પરીક્ષા માં બેહવા દો. મેં કીધું એ બેન પરીક્ષામાં બેહવા માટે આ પ્રિન્સિપાલ ને પૂછો કેમ નથી બેહવા દીધા. પ્રિન્સિપાલ કે વર્ષથી આ બેન ભણવા જ નથી આવ્યો અને ફી નથી ભરી, એટલે એને પરીક્ષા ન દેવા દે. એટલે આ બેન ને મેં કીધું ભાઈ આ બેન ને લઈને તમે આવ્યા છો, એને તમારે પૂછવું તો જોઈએ ને ભાઈ કયો પ્રોબ્લેમ છે. ચલો કનુભાઈ, તમારી વાત માની લીધી કે બહુ જ સામાન્ય વાતચીત થઈ, પણ સામાન્ય વાતચીતમાં કોઈ વ્યક્તિ આટલું મોટું પગલું કઈ રીતે ભરી શકે? તેમણે પોતાના હાથની નસ કાપી દીધી. મને એ ખબર છે, આ તો 15 દિવસ પહેલાની વાત છે. હા, 15 દિવસ પહેલાની વાત છે કનુભાઈ, પણ એમણે અચાનક પોતાના હાથની નસ કાપી દીધી, વિડીયો બનાવ્યો, વિડીયોમાં તમારા નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો. જો મારી આત્મહત્યા માટે કોઈ જવાબદાર હોય તો તમે છો. મેન્ટલી ડિસઓર્ડર શું છે આપણને ખબર નથી બેન, આપણે તો ઓળખતા પણ નથી અને આપણે કોઈ એને આજે પૂર્વગ્રહ પણ નથી અને કોઈ બીજી વાતે નથી. તો જ્યારે તેમણે એમની નસ કાપી, 15 દિવસ પહેલાની તમે વાત કરો છો કનુભાઈ, તો જ્યારે નસ કાપી ત્યારે તમને બોલાવવામાં આવ્યા હતા હોસ્પિટલ કે તમારી સામે કોઈ એ બહેને આક્ષેપો કર્યા? મને તો ખબર નથી. કોઈને આ વિડીયો આપને જેમ કોઈ જોયો એને મને ફોન કર્યો, મેં પીઆઈ ને ફોન કર્યો ભાઈ આ બેનનો આ વિડીયો શું છે અને તમારી પીઆઈ ની હાજરીમાં બેન હજી બધી વાત થઈ છે. તો એ પીઆઈ કે હું તપાસ કરીને કહું છું ભાઈ, પીઆઈ નો ફોન આવ્યો ભાઈ એને કઈ નસ કાપીને કઈ દાખલ થયેલી છે. મને તો ખબર નથી કનુભાઈ, પણ સ્કૂલની રજૂઆત હતી કે એક્ઝામમાં બેસવા માટેની રજૂઆત હતી, તો તેઓ પોલીસ સ્ટેશનમાં ગયા અને તમે પોલીસ સ્ટેશન પર કેમ મળ્યા? નોતી બેન, એને લઈને જે આવ્યા હતા બેનને, એને પરીક્ષા દેવા દેવાની હતી. હા બરાબર છે, પણ તમે તમે એમને પોલીસ સ્ટેશન પર કેમ મળ્યા? એ તમારા પાસે સીધી રજૂઆત લઈને કેમ નતા આવ્યા? હે, મારી પાસે નહોતા આવ્યા, પીઆઈ પાસે આવ્યા હતા તે. તો એ બેન પીઆઈ પાસે અને પીઆઈએ તમને કોલ કર્યો? કાપોદ્રા પોલીસ મથકે આવેલા. જી, મારે ત્યાં નહીં આવેલા, કાપોદ્રા પોલીસ મથક થી આપને ફોન આવ્યો તો આપની મદદ માંગવામાં આવી? હા જી, હા જી, હા જી. અને ત્યારબાદ પછી તમે શું મદદ કરી? મેં એમને કીધું કે ભાઈ એમને પરીક્ષા લેવા ન દે, વર્ષથી ફી નથી ભરી અને હવે એને વર્ષ પછી હવે ભણવું હોય તો મારે ત્યાંથી આ હોસ્પિટલ હું છું, મારી પાસે ફી લઈ જજો અને એને નવા વર્ષથી ભણાવીશું. એના સિવાય કોઈ વાત જ નથી બેન. એના માટે તમે કોઈ ડીડીઓ ને રજૂઆત કરી કે કોઈ શાળામાં કે કોઈ જગ્યાએ રજૂઆત કરી? તમે કઈ વાતચીત કરી હતી આગળ આ બાબતની? અરે ભાઈ, પીઆઈ જ ત્યાં હાજર હતા, પીઆઈ પાસે ફરિયાદ લઈને આવી છે, એની પાસે આ બધી ચર્ચા થઈ, એમાં બીજા કોઈને વાત કરવાનો સવાલ ક્યાં આવે છે? તો તમે માનો છો કે આ બહેને ખોટું પગલું ભર્યું? હા, 100% એને ભર્યું હોય તો એ ખોટું જ ભર્યું છે. અને આપના સામેના આક્ષેપો નથી જો કે આપના સામેના આક્ષેપો હે, આપના સામે જે આક્ષેપો કરવામાં આવ્યા છે એના માટે શું કહેશો? એ આક્ષેપો તદ્દન પાયાવિહીન છે. બધાને હાજરીમાં હું 10 મિનિટ પીઆઈ ને બધા પ્રિન્સિપાલ ને આખી
કમિટી અમારી બેઠી હતી, એને રૂબરૂ 10 મિનિટ મળ્યો હતો. પછી તો હું તો એને ઓળખતો પણ નામ પણ નથી જાણતો. પછી ક્યાં સવાલ ક્યાં આવ્યો આક્ષેપો? જી, આપની વાતમાં કેટલું તથ્ય છે તે તો હવે તપાસ થાય તો જ ખબર પડે. કનુભાઈ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો એક વિદ્યાર્થીનીના એડમિશન માટે મદદ માટે આ મહિલા ગઈ હતી. મહિલા આક્ષેપ કરી રહી છે કનુભાઈ માવાણી પર, અને તેમણે તેને કેટલાક શબ્દો અપશબ્દો બોલ્યા તેવી તેવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, અને તેનું માઠું લાગી આવતા મહિલાએ પોતાની નસ કાપી દીધી હતી. આ તમામ બાબતોએ અત્યારે ચર્ચાના એરણે ચડી છે સુરતમાં. સીધા સુરત જઈએ, સંવાદદાતા ધ્રુવ સોમપુરા પાસે જઈએ અને વધુ વિગતો પ્રાપ્ત કરીએ. ધ્રુવ, કનુભાઈ માવાણી સાથે પણ આપણી વાત થઈ અને તેઓ કહી રહ્યા છે કે 15 દિવસ પહેલાની ઘટના છે. મહિલા સામે પણ તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે મેન્ટલી ડિસઓર્ડર કંઈક હોય પ્રોબ્લેમ તો જ મહિલાએ આવું પગલું ભર્યું. એ માત્ર 10 મિનિટની વાતચીત હતી અને આ વાતચીતમાં મહિલાએ કેમ આવું પગલું ભર્યું, આક્ષેપો તો હવે સામેથી કનુભાઈ પણ કરી રહ્યા છે. બિલકુલ જીજ્ઞા, જે પ્રકારે આખો મામલો સામે આવ્યો છે, આ વિડીયો જ્યારે બહાર આવ્યો ત્યારે આ સીધા આક્ષેપો થયા અને આખો મામલો બહાર આવ્યો છે. જો કે આ જે વાત છે તે અઠવાડિયા પહેલાની વાત છે, અને અઠવાડિયા પહેલા આ મહિલા એક વિદ્યાર્થિનીને લઈને ત્યાં એડમિશન માટે ગઈ હતી. જો કે જે પ્રકારે કાપોદરાના પીઆઈ સાથે, ગુર્જર જે પીઆઈ છે તેની સાથે જે પ્રકારે વાત થઈ ને તે પ્રકારે જે માહિતી જાણવા મળી છે તે મુજબની જો વાત કરીએ તો જે આ મહિલા છે તે આજે કાપોદરામાં આવેલી આજે ધારુકાવાલા કોલેજ છે ત્યાં એક વિદ્યાર્થીની અભ્યાસ કરી રહી હતી, અને એમના કહેવા મુજબ કે તે વિદ્યાર્થીની છેલ્લા 3 થી 4 મહિનાથી તે કોલેજમાં જતી નહોતી અને ઘરેથી નીકળતી હતી. જો કે તેને ટકોર કર્યા બાદ, તેને ઠપકો આપ્યા બાદ કોલેજના સત્તાધીશોએ તેને વાલીને બોલાવવાનું કહ્યું હતું, પરંતુ તેના વાલીને લાવવાની જગ્યાએ આ વિદ્યાર્થીનીએ આજે સામાજિક કાર્યકર આજે મહિલા છે તેનો સંપર્ક કર્યો હતો અને તેને લઈને ગઈ હતી. તેની તમામ આપવીતી તે મહિલા સમક્ષ બતાવી હતી અને તેને મુસીબતમાં મુકાઈ શકે છે તેને લઈને તેને મદદ માટે આવવા માટે કહ્યું હતું, અને તે વિદ્યાર્થીનીની આપવીતી સાંભળી આ મહિલા તેના તરફેણમાં મહિલા જે વિદ્યાર્થીની છે તેને ફરી એડમિશન આપી દેવામાં આવે અને કોલેજની જે પરીક્ષા આવે છે, જે શાળાની પરીક્ષા આવે છે તેમાં તેને બેસવા દેવામાં આવે. જો કે તેને આ મધ્યસ્થીના ટકોર કરવામાં આવી હતી શાળા સત્તાધીશો દ્વારા, અને સીધી વાત તેની જે મહિલા છે જે સામાજિક કાર્યકર છે ત્યાં તેના ઘર સુધી પહોંચાડી દેવામાં આવી હતી, અને આ તમામ બાબતે તેના જે પરિવાર છે તેના પરિવારે આ મહિલાને ઠપકો આપ્યો હતો, મહિલાને આ પ્રકારનું કામ ન કરવા દેવા માટે ઠપકો આપ્યો હતો. તું વિદ્યાર્થિનીનું ભવિષ્ય બગાડી રહી છે અને તેમાં તું તેનું સમર્થન આપી રહી છે તે બાબતે તેને ઠપકો આપવામાં આવ્યો હતો, તેનું તેને માઠું લાગી આવ્યું હતું, અને આ બાબતે તેને ખૂબ જ હેરેસમેન્ટ કરવામાં આવતું હોય જે કનુ માવાણી જે ટ્રસ્ટી છે અને જે આચાર્ય જે પ્રફુલભાઈ છે તેના દ્વારા હેરેસમેન્ટ કરવામાં આવતું હોય, તેના પરિવારને હેરેસમેન્ટ કરવામાં આવતું, તેના પરિવારને ખોટી ખોટી માહિતી પહોંચાડવામાં આવી હોય તે પ્રકારની વાત સમગ્ર વિડીયોમાં દર્શાવી છે, અને તેનું આખું જે ડિપ્રેશનમાં આવ્યા બાદ તેને આ પગલું ભર્યું છે. જો કે તેને તેના પરિવારમાં ખોટી ચિતરવામાં આવી રહી છે અને તેને આને લઈને તેને ખૂબ જ શર્મિંદગી મહેસૂસ થઈ રહી છે, તેને લઈને તે આ પ્રકારનું પગલું ભર્યું હોવાનું જાણવા મળ્યું છે. જો કે હાલ આ જે મહિલા છે તે ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે અને હજુ સુધી પોલીસ તેની તપાસ કરી રહી છે. જો કે જેનું નામ તે લઈ રહી છે તે ખૂબ જ ચર્ચાસ્પદ બન્યું છે, કારણ કે કનુભાઈ માવાણી પૂર્વ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ રહી ચૂક્યા છે, તે ઉપરાંત સુરતમાં પણ તે પૂર્વ માજી મેયર રહી ચૂક્યા છે અને હાલ ધારુકાવાલા કોલેજના ટ્રસ્ટી પણ છે, એટલે કે દિગ્ગજ નેતા જ ગણાય છે, ભાજપના ખૂબ જ વરિષ્ઠ નેતા છે, સૌરાષ્ટ્રમાં પણ ખૂબ જ મોટું નામ છે, પાટીલ સૌરાષ્ટ્ર લોબીમાં પણ તેઓનું ખૂબ જ મોટું નામ છે અને તેઓનું પર આ સીધા આક્ષેપ થઈ રહ્યા છે. જો કે મહિલા પણ અગાઉ કોઈ દિવસ વિવાદમાં આવી નથી, સામાજિક કાર્ય કરી રહી છે, ગાર્ડનોમાં તે ગરીબ બાળકોને ભણાવી પણ રહી છે, અનેક એવી સામાજિક પ્રવૃત્તિઓ કરી છે, અને આવા ક્યાંક સામાજિક કાર્ય હોય તેમાં તે હંમેશ અવલ પડતી આ મહિલા રહી છે. જો કે મહિલા આ પ્રકારના કાર્યોથી ખૂબ જ જાણીતી હતી અને તેને લઈને જ આ વિદ્યાર્થી આ મહિલા પાસે આવી હતી અને તેની મદદે જ મહિલા આવી હતી, ત્યારે આ પ્રકારની તેની સાથે અભદ્ર વર્તન કરાયું હોવાથી આક્ષેપ કરી રહ્યા છે અને તેની ખોટી માહિતી તેના પરિવાર સુધી પહોંચાડવામાં આવી રહી છે. જો કે વિડીયોમાં તેવા પણ આક્ષેપ છે કે તેના પરિવારને લેન્ડલાઈન પર ફોન કરવામાં આવ્યો છે અને કોણે કર્યો તે તો જાણી નથી શકાયું, પરંતુ તે આ કનુભાઈ માવાણી અને કોલેજના પ્રોફેસર આચાર્ય જે પ્રફુલભાઈ છે તેઓના કોઈક વ્યક્તિ હતા, તેઓના માણસ હતા, અને તેના દ્વારા પરિવારને ખોટી માહિતી આપવામાં આવી છે, તેને ધાક ધમકી આપવામાં આવી છે અને મારા વિરુદ્ધ ખોટું એટલે કે મહિલા વિરુદ્ધ ખોટી દુષ માહિતી પહોંચાડતા તેના વિરુદ્ધમાં ખોટા મેસેજ પહોંચે તે પ્રકારનું કાવતરું કરવામાં આવ્યું છે અને જેને લઈને તેને ખૂબ જ માઠું
લાગ્યું છે, તેને શર્મિંદગી મહેસૂસ થઈ રહી છે, તેના પરિવારમાં તેને શર્મિંદગી મહેસૂસ થઈ રહી છે, જેને લઈને તે ડિપ્રેશનમાં આવી છે અને આ પ્રકારનું પગલું ભર્યું છે. અને પ્રકારનું જ્યારે પગલું ભર્યું છે ત્યારે તેને તમામ પુરાવા કઈ કઈ રીતના છે તે પણ તેને વિડીયોમાં જણાવ્યું છે. એક ડાયરી પણ તેને લખી છે, એ ડાયરીમાં પણ તેને શું શું કઈ કઈ દિવસે કયા કયા વારે તેને હેરેસમેન્ટ કરવામાં આવી છે તે તમામ બાબતનો ઉલ્લેખ કર્યો છે. અને આખરે જ્યારે પગલું ભર્યું છે ત્યારે તે મદદની બુહાર લગાવી રહી છે. તમામ બાબત તમામ પાછળ તે એક જ વ્યક્તિને જવાબદાર ગણી રહી છે, કનુભાઈ માવાણીને જવાબદાર ગણી રહી છે, કારણ કે તે ખૂબ જ મોટું નામ ધરાવે છે. એટલે કે તેના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી નહીં થાય તે બાબતે તેને હેરેસમેન્ટ કરવામાં આવી રહી છે તેવા વિડીયોમાં આક્ષેપ કરાયા છે. અને તેને લઈને તે સીધા મહિલા ક્રાંતિ લાવવાની જે વાતો કરી રહી છે આ વિડીયોની અંદર કે મારે ક્રાંતિ લાવવી છે અને એટલા માટે જ હું આ પગલું ભરી રહી છું, ક્યાંક લોકો આક્ષેપ કરી રહ્યા છે કે આ પ્રકારની કોઈ માનસિક એ સ્થિતિ પર પહોંચી ગઈ હોય મહિલા? બિલકુલ કહી શકાય એ માનસિક તણાવમાં આવી ગઈ હોઈ શકે તેવું માનવામાં આવી રહ્યું છે. મહિલા જોકે જે પ્રકારે મહિલાનો પૂર્વ બેકગ્રાઉન્ડ જો જાણે જાણવામાં આવે તો તે મહિલા સામાજિક કાર્ય કરી રહી હતી, સારા સારા કાર્યો પણ કરતી હતી તે જાણવા મળ્યું છે. બાગ બગીચાઓમાં તે વિદ્યાર્થીઓને ભણાવતી હતી, ગરીબ વિદ્યાર્થીઓને અભ્યાસ પૂરો પાડતી હતી, ભણતર પૂરું પાડતી હતી, તેવી અનેક પ્રવૃત્તિઓ પણ કરી છે. જો કે હાલ જે પ્રકારના તેના આક્ષેપ કરવામાં આવ્યા છે તેને લઈને વરાછા આ જે મહિલા રહે છે તે વિસ્તાર વરાછા પોલીસ મથકની હદ વિસ્તારનો છે. એટલે કે વરાછા પોલીસમાં અત્યારે જાણવા જોગ ફરિયાદ અત્યારે હાલ દાખલ થઈ છે, મહિલાનું નિવેદન પણ લેવામાં આવી રહ્યું છે. પોલીસ અત્યારે આગળની દિશામાં કાર્યવાહી કરી રહી છે, પરંતુ જે વ્યક્તિ મહિલા હોસ્પિટલમાં છે તે વ્યક્તિ ખૂબ જ મોટું નામના ધરાવે છે, ભાજપમાં ખૂબ જ મોટી નામના ધરાવે છે, પૂર્વ મેયર રહી ચૂક્યા છે, સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને. બિલકુલ ધ્રુવ, એક અઠવાડિયાથી હોસ્પિટલાઇઝ છે મહિલા, આપ જણાવી રહ્યા અત્યારે હાલ મહિલા હોસ્પિટલમાં છે. જે ઘટના ઘટી છે, જે આખો મામલો સામે આવ્યો છે તે એક અઠવાડિયાથી છે. એક અઠવાડિયા પહેલા આ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં મહિલા ગઈ હતી અને ત્યારબાદ મહિલા જે છે તે કાપોદ્રા પોલીસ સ્ટેશને પણ આ મહિલા જ્યારે ઉમરા યુનિવર્સિટી તરફ ગઈ હતી, ઉમરા પોલીસ મથકમાં મહિલા આવી હતી, ઉમરા પોલીસ સ્ટેશને ઝીરો ટ્રાન્સફરથી તેને કાપોદ્રા મોકલવામાં આવી હતી અને ત્યારબાદ આખો મામલો સામે આવ્યો હતો. જો કે એક અઠવાડિયા પહેલા આખી વાત આવી હતી અને ત્યારબાદ આ પ્રકારનું પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. પણ જો કે આ જે ઘટના છે તે છેલ્લા ઘણા સમયથી ચાલતી આવતી હતી, તેણે અનેકવાર રજૂઆત કરી છે જે ધારુકાવાલા કોલેજમાં તેવું તે જણાવી રહી છે. પરંતુ જે વિડીયો સામે આવ્યો છે તે જોતા અત્યારે પણ તે યુનિક જે ખાનગી હોસ્પિટલમાં છે તે દાખલ છે. જે પ્રકારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે વાત થઈ હતી તેણે જણાવ્યું હતું કે વરાછા પોલીસ સ્ટેશનની હદ છે, એટલે ત્યાં આની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ શકે છે, પોલીસ ત્યાં તપાસ કરી શકે છે. જો કે જે ઘટના બની છે તેવું માનવામાં આવી રહ્યું છે કે તે ગતરોજ આ પ્રકારનું પગલું ભર્યું હોય, પરંતુ જે મામલો સામે આવ્યો છે કે જે હેરેસમેન્ટ થયું હતું તેને કાપોદ્રા પોલીસ સ્ટેશન લઈ જવાયો હતો અને જે તે પહેલા જ્યારે મહિલા જે છે તે ધારુકાવાલા કોલેજમાં રજૂઆત કરી હતી તે તમામ એક અઠવાડિયાથી ચાલતી આવતી હતી અને એક અઠવાડિયાથી તેને હેરેસમેન્ટ કરાયું હતું અને તેની ખોટી છબી તેના પરિવારમાં ઊભી કરાઈ હતી, જેને લઈને તે આખરે આ પ્રકારનું પગલું ભર્યું છે. જે વિડીયો સામે આવ્યો છે તેને લઈને અત્યારે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, પરંતુ અત્યારે પણ પોલીસ મૂંઝવણમાં છે કે આમાં સાચું કોણ છે ખોટું કોણ છે તમામ બાબતે તે તથ્યની તપાસ કરી રહી છે. જો કે મહિલાની અત્યારે માનસિક સ્થિતિ પણ તપાસવામાં આવી રહી છે. અત્યારે મહિલા સારવાર હેઠળ છે, રીતે બીમાર તો નથી ને કે જેને લઈને તે આ પ્રકારનું પગલું ભર્યું હોય, તમામ બાબતે અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. આગામી દિવસ જી જી બિલકુલ જીજ્ઞા, હાલ મહિલા જે છે તે યુનિક હોસ્પિટલ જે છે તેમાં સારવાર હેઠળ છે, સારવાર તેની ચાલી રહી છે. પોલીસ પણ અત્યારે ત્યાં પહોંચીને તે નિવેદન લઈ રહી છે. જે પ્રકારે યુનિક હોસ્પિટલ છે તે ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં પણ આવી છે અને ત્યાં તેઓનું નિવેદન લેવાયું છે. ઉમરામાંથી તેને અત્યારે કાપોદ્રા અને વરાછા પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ મોકલી આપવામાં આવી છે. ધ્રુવ, ગઈકાલની આ જો ઘટના છે તો ગઈકાલે કેટલા વાગે મહિલાને એડમિટ કરવામાં આવી, ગઈકાલે કેટલા વાગે તેણે આઘાતનો પ્રયત્ન કર્યો, ધ્રુવ જેના વિરુદ્ધમાં તેણે આક્ષેપ કર્યો?
બિલકુલ, હાલ તે ચોક્કસ એ સીધી રીતે કહી શકાય એ જાણી નથી શકાયું, પરંતુ તે મહિલાના આક્ષેપ પ્રમાણે જે પ્રકારે વાત જાણવા મળી છે, તેણે આ આપઘાત કર્યા બાદ હાથની નસ કાપ્યા બાદ તેને સીધી સારવાર માટે લઈ જવામાં આવી હતી. જે પ્રકારે પીઆઈ સાથે વાત થઈ હતી તેણે જણાવ્યું કે આજે આખી મામલો છે તે એક અઠવાડિયાથી ચાલતો આવી રહ્યો છે અને આ અંગેની ફરિયાદ અમારે પોલીસ સ્ટેશનમાં નથી નોંધાઈ. આ જે મહિલાએ જે પ્રકારનું પગલું ભર્યું છે તે વરાછા પોલીસ મથકની હદ વિસ્તારમાં કર્યું છે, એટલે વરાછા તેની તપાસ વરાછા પોલીસ તેની તપાસ કરી રહી છે. પરંતુ મહત્વની અત્યારે બાબત એ છે કે તેણે જે વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે તે ખૂબ જ ચર્ચાસ્પદ બન્યો છે, કારણ કે આ જે વ્યક્તિ છે તે ભાજપમાં ખૂબ જ મોટું નામના ધરાવે છે અને ધારુકાવાળા કોલેજ પણ ખૂબ જ નામના ધરાવી રહી છે અને તે અત્યારે ટ્રસ્ટી છે, સાથે સાથે માજી મેયર પણ રહી ચૂક્યા છે. એટલે કે અનેક પ્રશ્નો અત્યારે આ વિડીયોને લઈને ઉઠી રહ્યા છે. પોલીસ હવે કઈ દિશામાં તપાસ કરે એ જોવું રહ્યું છે, કારણ કે જે વિડીયોમાં ઉલ્લેખ થયા છે તે તમામ બાબતની જો તપાસ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે નરેશ જે છે તે પણ માવાણી તે પણ અત્યારે કનુ માવાણી જે છે તે પણ અત્યારે દોષિત સાબિત થઈ શકે છે, દુષ્પ્રેરણાનો ગુનો તેના વિરુદ્ધ પણ લાગી શકે છે. પરંતુ સાચું શું છે ખોટું શું છે બંનેમાં મહિલા કેટલી સાચું બોલી રહી છે, મહિલાનો વિડીયો જે પ્રકારે વાયરલ થયો છે સામે આવ્યો છે તેનો કેટલું તથ્ય છે તે તમામ બાબતે વરાછા પોલીસ તપાસ કરશે અને ત્યારબાદ જ માલુમ પડશે કે આમાં સાચું કોણ છે ખોટું કોણ છે. જો મહિલા સાચું બોલતી હશે તો આગામી દિવસોમાં જે કનુ માવાણી જે છે તેના વિરુદ્ધમાં દુષ્પ્રેરણાનો ગુનો પણ નોંધાઈ શકે છે. જી બિલકુલ ધ્રુવ, અહીંયા પ્રશ્ન એ પણ થઈ રહ્યો છે કે જે વિદ્યાર્થીની માટે મહિલા ગઈ હતી તે વિદ્યાર્થીની તરફથી કોઈ પ્રતિક્રિયા આવી, કારણ કે મહિલાએ આ રીતનું પગલું ભરી દીધું છે, તો એ વિદ્યાર્થીની કોઈ રીતે કઈ પ્રતિક્રિયા આપી રહી છે? બિલકુલ, હાલ સુધી એ વિદ્યાર્થીની સામે નથી આવી કે તેની કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી, પરંતુ જે વિડીયો હાલ અત્યારે બપોર બાદ મોડી રાત્રે અત્યારે આ વિડીયો સામે આવ્યો છે અને ત્યારબાદ આખો મામલો સામે આવ્યો છે કે આ પ્રકારની ઘટના પણ બની આવી હતી. મહિલા છેલ્લા ઘણા દિવસોથી આ જે કનુ માવાણી છે અને જે આચાર્ય પ્રફુલભાઈ છે તેનાથી હેરેસમેન્ટ થઈ હતી અને આ પ્રકારનું પગલું ભર્યું છે. અત્યારે વિદ્યાર્થીનીનો સમગ્ર મામલે શું રોલ છે તેની પણ પોલીસ તપાસ કરશે અને તેનું પણ નિવેદન લેશે, પરંતુ હાલ પૂરતું જે પ્રકારે વિડીયો સામે આવ્યો છે તેને લઈને આખો મામલો ચર્ચાસ્પદ બન્યો છે, કારણ કે આ મહિલા જે છે તે વિદ્યાર્થીનીનું જ કામ કરવા માટે ત્યાં ગઈ હતી અને વિદ્યાર્થીનીને ફરી એડમિશન મળી જાય અને તેના જે વિદ્યાર્થીની માટે જે ઘર સુધી વાત પહોંચાડવાની હતી તે ઘરે તેના માતા પિતાને આની જાણકારી ન મળે અને તેની મદદ કરી શકે તે માટે આખું કામ તેને કર્યું હતું. પરંતુ જે પ્રકારે આ મામલો સામે આવ્યો ત્યારબાદ તે વિદ્યાર્થીનીનું કામ એક તરફ રહ્યું, પરંતુ આખા બાબતમાં આ જે મહિલા જે છે તે જે મદદ કરવા ગઈ હતી તે અને કનુભાઈ માવાણી આમને સામે આવી ગયા, વિરુદ્ધમાં જ આખી કામગીરી થઈ રહી હતી અને તેને આ સમગ્ર કાર્ય કરવા પાછળ જવાબદાર ગણવામાં આવી રહી છે. બિલકુલ ધ્રુવ, આભાર તમામ જાણકારી આપવા માટે, વાતચીત કરવા માટે. પણ અત્યારે આ ચર્ચાનો વિષય બન્યો છે સુરતની અંદર, પણ અહીંયા કનુભાઈ માવાણીની મુશ્કેલી વધી શકે છે, કારણ કે જે રીતે મહિલાએ આ વિડીયોમાં ગંભીર આક્ષેપો કર્યા છે અને ત્યારબાદ પોતે આત્મહત્યાનો પ્રયત્ન કર્યો, નસ કાપી લીધી પોતાના હાથની, અત્યારે મહિલા હોસ્પિટલાઇઝ છે અને સારવાર હેઠળ છે, ત્યારે કનુભાઈ માવાણીની મુશ્કેલી આવનારા દિવસોમાં વધી શકે છે.